नमो वत्सायानम् नमो लोहे सव साहुनम् नमो लोहे सव साहुनम् ऐसो पंच नमुक्कारो ऐसो पंच नमुक्कारो सव पावप्पनाशनो सव पावप्पनाशनो मंगलानं च सव्वेसि मंगलानं च सव्वेसि परमं हवै मंगलम् परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद। तो भाषा जी बाड़को नथी એટલે આપણે સીધો પદ ગાઈશ પદ ઉપર જઈશું હા મમતા બેન પદ ગાશે ઓકે જય સચ્ચિદાનંદ મહેશ દાદા જય સચ્ચિદાનંદ હે દીવડો हे दीवड़ो दादाए प्रगटायो हे दीवड़ो अमर ठाए रे दीवड़ो दादाए प्रगटायो हे दीवड़ो अमर ठाए रे ईरे प्रकाश मामत माथैने गोटवने करवा ईरे प्रकाश मा मत मा थईने गोटवनी करवा मा पड़ोशी नी जेम धर्म कच्चरो काढ़नी शाम पड़ोशी नी जेम धर्म रहीने कच्चरो काढ़नी काम हे जीवड़ो हे जीवड़ो द्रष्टाने दर्शायो हे जीवतो मरतो थाए रे जीवड़ो द्रष्टाने दर्शायो हे जीवतो मरतो थाए रे इंद्रिय सुकनी फॉरेन बाजारे नवी खरीदी वन इंद्रिय सुकनी फॉरेन बजारे नवी खरीदी बन कशायो लूट्या भारत मोजारे निकाले उकले तन कशायो लूट्या भारत मोजारे निकाले उकले तन हे चोपड़ो हे चोपड़ो शुद्ध तात्मे जे मारा तो ई पंते जनतल थाए रे चोपड़ो शुद्धात्मे जे मारा तो ई पंते जनतल थाए रे उद्गल अवस्था परिवर्तनशील आत्मा कायमी स्थिर उद्गल अवस्था परिवर्तनशील आत्मा कायमी स्थिर पुण्यों ने पाप बे उदय डंडे बुझी ने स्थित तावीर पुण्यों ने पाप बे उदय डंडे बुझी ने स्थित तावीर हे वीरडो हे वीरडो रन रास्ता मा पायो हे छुटड़ो सिच तो जाए रे वीरडो रन रास्ता मा पायो हे छुटड़ो नी सिच तो जाए रे चतुर गति मा मेटर निवाचे चेतन जो दूज छे चतुर गति मा मेटर निवाचे चेतन जुदूज छे दादा ने रोजे भावती पायो हावे तो छुटवूज छे
दादा ने रोजे भावती प्रायो हवे तो छूटवुज छे हे बवड़ो ज्ञानी ये छोड़ियो ममरडो निर्मम थाए रे बवड़ो ज्ञानी ये छोड़ियो ममरडो निर्मम थाए रे ए दीवड़ा ने बुझावी देवा आंधियु आवे का ए दीवड़ा ने बुझावी देवा आंधियु आवे का रोकड़ा खूबर छुपावी देवा जीवता ज समाधि माय रोकड़ा खूबर छुकावी देवा जीवता ज समाधि माय हे दीवड़ो जगमग तो छेज होवे गियारू आचर्य देखाय रे दीवड़ो दादा ए प्रगटायो हे दीवड़ो अमर थाए रे हे दीवड़ो दादा ए प्रगटायो के दीवड़ो अमर थाए रे जय सच्चिदानंद। बहुत बढ़िया पद आपने निकाला और गाया भी अच्छा। आप गुजराती कैसे गा सकते हैं? आप गुजराती कैसे गा सकते हैं? पहले सुनती हूँ फिर थोड़ा थोड़ा प्रोनाउंस करके गाती हूँ। गुजराती अभी सीख रही हूँ मैं थोड़ा थोड़ा। ओके, ये आपने क्यों प्रयत्न किया? कविराज बहुत अच्छे गाए थे, उनको उनका राग बहुत अच्छा था, पसंद आ गया एक ही बार में सुन के ही। अच्छा, ये राग में पसंद आ गया। ओके ओके भाई, मशान जी आर यू देयर? हाँ। ओके ओके हाँ। ओके, तुम्हारा वीडियो ना चाहिए એટલે માટે પૂછ। ઓકે તો ઇસમે સે ક્યા ખબર હે વિડિયો તો મારો ચાલુ છે। ઓકે નો પ્રોબ્લેમ। તો મમતા બેન ને આપકો इसमें से क्या ग्रहण किया कुछ कि अभी महेश दादा ने बताना पड़ेगा? मुझे फर्स्ट लाइन ही समझ में आया, ए दीवड़ो दादा ने प्रकट आयो दीवड़ो अमर था रे। जो दादा ने हमें सही समझ दी है, हमारे अंदर एक प्रकाश दिया है, दिया लगा के वो ही अमर है, वही समझ आया। शुद्ध आत्मा का जो लक्ष्य बैठाया है सही okay. समझ दी है हमें। ओके वेरी गुड। तो अभी महेश दादा ये भी कोई क्वेश्चन नहीं है तो लाइन बाय लाइन जाओ ना। हाँ हाँ, तो आप हिंदी में ना? हाँ हाँ हिंदी में। ये वो तो आपको मालूम पड़ गया जो दादा ये पक्का है वो दीवड़ो अमर थाए रे। तो कौन सा दिया कि मैं कौन हूँ? वो दिया जला दिया, पक्का दिया, मैं शुद्ध आत्मा हूँ, वो प्रतीति बिठा दी। यानी कि जब लास्ट तक मोक्ष तक जाएंगे आप, तब तक कितना उतारो जो भी बाकी है अगले भव में भी ये प्रतीति नहीं जाएगी, मैं शुद्धात्मा हूँ। वो लक्ष्य बैठ गया, श्रद्धा में बैठ गया, मैं शुद्धात्मा हूँ। तो क्या बोलते हैं, ये इरे प्रकाशमा महात्मा थई ने गोठवणी करवा मार। तो ये प्रकाश में मैं शुद्धात्मा हूँ, ये प्रकाश हमें प्राप्त हुआ, हकीकत मेरा सच्चा स्वरूप क्या है, मैं शुद्ध आत्मा हूँ। और ये नामधारी है वो पड़ोसी है, वो पड़ोसी का जो कचरा है, भरेला माल है, वो कारण इसका। मैंने कि जैसे हम पड़ोसी नहीं जेम घर में रहने, जब जैसे घर में रहते हैं और पड़ोसी है नेबर नेबर, तो हम क्या बातचीत करते हैं नेबर के साथ, कचरा है जरा निकालना है, आपके घर पड़ा है और अपने कंपाउंड के बाहर पड़ा है, दोनों मिलके हम ऐसे फर्स्ट नेबर पड़ोसी यानी कि नियरेस्ट। तो आपका पड़ोसी आप शुद्ध आत्मा हो गए। तो आपका पड़ोसी क्या नाम आपका? ममता। ममता बेन। तो ममता बेन फर्स्ट नेबर हुए, ममता बेन पड़ोसी हो गए।
तो हम शुद्धात्मा के ये प्रकाश में ऐसे गोठौनी करने की कि ममता बेन में जो भरेला माल है, जो मिस्टेक है, भूलो है, वो हम वो निकालना है, देख के वो कचरा को निकालना है। ऐसा बोलते हैं, पड़ोसी नी जेम धर्म रहने कचरो काढ़ निष्काम। तो ये हमें कोई भी ऐसा अंदर है कि कचरा क्यों निकालना है, कि हमें ये कचरा चुभता है। घर में आप कचरा कैसे निकालते, आपको चुभता नहीं है तो निकालेंगे नहीं, खुंचता है, चुभता है। तो इस तरह से ये कचरा हमें चुभता है, तो अच्छा नहीं लगता है। किस तरह से मैं निकालू ये कचरे को, वो किस तरह से मेरा भरेला माल रूपी कचरा जो ये पुद्गल में पड़ा है, ममता में पड़ा है, तो वो देखना है कचरा, और उसको निकालने के लिए दादा के पास शक्ति मांगना है, प्रतिक्रमण करना है। अभी मुझे ये कचरा चाहिए नहीं, हे दादा भगवान मुझे प्रतिक्रमण करने की शक्ति दो। अभी मैं ये भरेला माल है उसको मैं अभी उसको सपोर्ट नहीं करूंगी, यानी कि प्रोटेक्शन नहीं करूंगी, ये मेरी मिस्टेक है और मैं मिस्टेक से मैं वो निपट जाऊ, निकल जाओ, इस तरह से वो बताते हैं ये पद में। तो कचरा निष्काम आया और जीवड़ो दृष्टा ने दर्शायो ये जीव तो मरतो थाए रे। तो ये क्या बताते हैं उसमें, ये दृष्टा ने दर्शायो ये जीव तो मरतो थाए रे। क्या ये अपना जो है या ममता बेन और ये ज्ञे है, आप ज्ञाता है, देखने वाला हम जानते हैं ममता बेन कैसी है, वो किस तरह से जीती है, और मरने वाली पण वो ममता बेन है, और उसको हम देखने वाला ज्ञाता दृष्टा वाला हम शुद्ध आत्मा है। तो ममता बेन किसे किस तरह से जीती है और किस तरह से उनका जो माल निकलता है, तो ये जीव तो मरतो था रे, यानी कि जो अहंकार है ममता बेन का वो कैसा है, वो मर वो ऐसा जीवत नहीं है, वो ज्ञान के बाद वो मरेला अहंकार जैसा है, यानी सर्प है और आधा वो किसने उसको मार दिया, मगर अभी जीवंत है थोड़ा सर्प। तो कैसे है वो मर तो रहा है सर्प, मगर जीवित है अभी थोड़ा। तो अहंकार को हमें दादा भगवान ने उसको वो अहंकार को निकाल तो दिया, पर भरेला माल को वो जीवता लगता है हमें, कि वो अहंकार को जीवता मरतो थाए रे, कि वो जीवता है अभी मर्दाल हो जाएगा अहंकार। तो कैसा ये जीवड़ो जीवड़ो यानी कि अहंकार रूपी ये जीवड़ो दर्शायो कि जीव तो मरतो थाए, लगता है वो जीवित अहंकार, वो दादा के ज्ञान से उसको अधमुआ हो गया, अरे मार दिया, निकाल दिया अहंकार को। इंद्रिय सुखनी फॉरेन बजारे नवी खरीदी बंद। इंद्रिय सुख यानी कि जो आप पांच इंद्रिय से हम अनुभव करते हैं, तो अभी नई खरीदी यानी कि उसमें पांच इंद्रियों में सुख है, वो ऐसा सुख अंदर आता है कि उसमें सुख है, तो अंदर रहता है इंद्रिय में सुख है। हाँ तो लगता है एक वाईफाई चालू थी हाँ वाधो हाँ इंद्रिय में सुख लगता है, मगर एक मिनट में वाईफाई बोलते चालू हो गया, देख लेता हूँ।
आवाज आती है? वैशाली जी हमें नहीं आवत आवाज नहीं आवतो ने बंद है मेरा, आप बाद में चालू कर देना। हाँ चालू हो गया। तो इंद्रिय सुख की फॉरेन बाजारे नवी खरीदी बंद, इनकी जो वो क्या बताना चाहते हैं कि भी नया कर्म जो बनता है, मैं करने वाला हूँ, मैं भोगने वाला हूँ, वो अभी ये मन वचन काया ये पराया हो गया। और इंद्रिय सुख की फॉरेन बाजारे, फॉरेन यानी कि ये मन वचन काया फॉरेन डिपार्टमेंट है, और मैं शुद्धात्मा होम डिपार्टमेंट, यानी कि अभी हम फॉरेन डिपार्टमेंट में रहने वाले नहीं है, मैं करने वाला नहीं हूँ, मैं जानने वाला हूँ। तो नया कर्म की जो खरीदी, यानी कि नया कर्म नहीं बनता है। अभी तो मेरा जो सुख इंद्रिय में से नहीं लेते हम, मेरे शुद्धात्मा के सुख की भजना करेंगे और उसका अनुभव करेंगे। तो कसाय लुटिया भारत मोजारे निकाले निकाले उकले अंत, यानी कि संभाव से निकाल करना, यानी कि ये कसाई रूपी क्रोध मान माया लोग सबको लूट दिया है भारत में। तो अभी हमारा क्रोध मान माया लोग चला गया, जो भी आता है उस संभाव से हम निकाल करते और शुद्धात्मा के चोपड़ा में रकम हो जमा हो जाती है। ऐसे बोलते चोपड़ो शुद्धात्मा भरा तो ही फंडे जान तल थाए रे। हमेरे अभी वो नॉलेज में क्या होगा कि शुद्धात्मा के चोपड़ा में पांच आज्ञा का पालन करते, दादा की भक्ति करते, शुद्धात्मा के चोपड़े में रकम जमा होती है। उद्गल अवस्था परिवर्तनशील, आत्मा कायम स्थिर। अब मन वचन का है कि अवस्था कैसी है, परिवर्तन एवर चेंजिंग, और आत्मा कायम स्थिर। आत्मा इनकी में शुद्धात्मा वो परमानेंट है, वो कायम, वो स्थिरता वाला है, वो हिलने वाला नहीं है। और वो परिवर्तन वाला जो है ये मन वचन का है, उसकी अवस्था है। पुण्य ने पाप बेव उदय डंडे बुझी ने सीजता वीर, यानी पाप और पुण्य हवे दोनों उदय कर्म है, दोनों दंड है। पुण्य भी दंड है, साता और असाता वेदनीय है। पुण्य साता वेदनीय है और पाप असाता वेदनीय है, दोनों वेदनीय है, यानी कि दंड स्वरूप है, वो उदय कर्म के अधीन है। तो दोनों अभी हेय हो गए, यानी कि बुझी ने सीजता वीर, यानी कि हम अभी शुद्धात्मा हो गए। तो पुण्य पाप दोनों हेय हो गए, हेय यानी कि बंधन करता नहीं है। वीरड़ो रण रस्ता मा पापो ए पायो रे घुटड़ो, घुटड़ो पायो सीजतो जाए। तो ये वीरड़ो इनके जो वीर पुरुष होते हैं रण रस्ता में भी वो हमें ऐसा इस शुद्धात्मा का अनुभव जो प्राप्त हुआ ये कलयुग की अवस्था में, तो हमें दादा भगवान जैसे वीर पुरुष मिले और रण जैसा इनकी सूखी हवा में भी, इनकी कलयुग में भी ये शुद्धात्मा का जो हमने पा लिया घुटड़ा, इनकी अनुभव किया, तो सब वो सीजतो जाए रे, यानी कि सब अपना जो है कसाय है वो मंद पड़ते है, सीजता है। खिचड़ी बनाते तो सीजती है ना, फिर आपने वो बराबर पक जाती है और कम खाते। इस तरह से ये ऐसे विरड़ो रण रस्ता में पायो ये घुटड़ो सीजतोता है, ऐसे दादा भगवान का ये अक्रम विज्ञान पाया तो सब सीजना लगेगा, ऐसी ठंडा हो जाएगा, सब मंद पड़े जाएगा कसाई। चतुर्गति मां मैटरनी वच्चे चेतन जुदू छे, ये चतुर्गति यानी कि जो है चार गति है ने,
तीर्यज गति, मनुष्य गति, देव गति, नरक गति, वो सभी में चेतन यानी कि शुद्धात्मा सबसे अलग है। दादा ने रोज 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 भावथी प्रार्थना पार्थो हवे तो छूट। दादा भगवान को रोज प्रार्थना करने का, रोजे रोज, रोजे रोज यानी कि दिन प्रतिदिन प्रार्थना करने की, हे दादा भगवान अभी मुझे छूटना है, छूटना है ना कि अभी ये संसार की चीज मुझे चाहिए नहीं, मैं शुद्धात्मा का अनुभव वही मुझे चाहिए और मैं मन वचन का ऐसे निर्लेप रहू, असंग रहू, मुक्त रहू। छूटना है ना कि मन वचन काया होते हुए भी मोक्ष का अनुभव, उसको छूटना बोलते है। भवड़ो ज्ञानीय छोड़ायो भमरड़ो निर्भय थाय रे, ये मन वचन काया रूपी भमरड़ा है, भवड़ो यानी कि भव है, तो ज्ञानी पुरुष ने छुड़ा दिया और निर्बंध बना दिया, सभी ब्रह्म से निकाल दिया। मैं शरीर हूँ, मैं देह हूँ, मैं करता हूँ, मुझे होता है, मैं पाप, मुझे पाप, मुझसे पाप हुआ, मुझे पुण्य हुआ, मैं बड़ा हूँ, छोटा हूँ, आई एम समथिंग, वो सब ब्रह्म से निर्भम कर दिया, सब ब्रह्म को निकाल दिया। ऐसे ज्ञानी पुरुष ने ये भव भमड़ो, भमड़ो तो मालूम है ने, वो जो घूमता रहता है लट्टू, वो भमड़ो बोलते हैं। जैसे उसको उसे जैसे कर्म बांधे ऐसे डोरी से बनता है वो वीटा हुआ भमड़ो, और जैसे भाव किया वो घूमता रहता है भमड़ो। मन वचन काय रूपी भमड़ा से मुक्त हो गए, वो भव भवड़ो, भवड़ो यानी के भव से भी मुक्त हो गए। ज्ञानी पुरुष ने वो भमड़ा और भवड़ा भवड़ो यानी कि भव भव म से हमें मुक्त करा दिया, निर्भय बना दिया, निर्भेद बना दिया। ये दीवड़ा ने बुझावी देवा आधी आवी काई, यानी कि जो आधी यानी कि तूफान, ओ बोलते ना वनटोल आते, साइक्लोन आते, तो इतनी आधी यानी कि इतना तूफान कलयुग में, ऐसा इतना सारे संजोग आते हैं, वो दीवड़ा, दीवड़ो यानी कि शुद्धात्मा का दीवड़ा, पवन आता है ना, वनटोल आता है, साइक्लोन आता है, बुझ जाता है। तो ऐसे कितने भी तकलीफियों आई, कितने भी ऑब्स्टेकल प्रतिकूलता, मगर ये दीवड़ा जो दादा ने जलाया प्रगटाया, तो कितना भी आधी आधी आवे आई तो भी दीवड़ा बुझेगा नहीं, वो अमर रहेगा। ऐसा दीवड़ा, ये दीवड़ा ने बुझावी देवा, बहुत आधी आवी का कितने ऑब्स्टेकल आए, मगर ये रोकड़ा कुबेर चुकावी देवा जीवता समाधि माई। क्योंकि दादा का ये ज्ञान, मैं शुद्धात्मा हूँ, वो रोकड़ा कैश बैंक, उसको रोकड़ा बोलते कुबेर। तो ऐसा हम संसार में आधी व्याधि में समाधि, जीवता समाधि, कितना भी आधि आई, कितना भी ऑब्स्टेकल आया, मगर ये मैं शुद्धात्मा हूँ, वो दीवड़ा प्रगटाया, कभी बुझेगा नहीं, कितना भी संजोग आए, ऐसा बताते। दीवड़ो जगमग तो छे जी होवे, अग्यारवा आश्चर्य दिखाए रे, वो दीवा ऐसा जगमगता है, ये अग्यारवा आश्चर्य यानी कि दादा भगवान का जो ज्ञान प्रकट हुआ, वो 11 वंडर ऑफ द वर्ल्ड, अग्यारवा आश्चर्य है, ऐसा बता है अक्रम विज्ञान के, जो दादा भगवान देह के साथ संसारी वेश कोट टोपी धोती, वो आश्चर्य में गिने आएगा। कपड़ा भी संसार भी नहीं छोड़ा, वाइफ को नहीं छोड़ा, धंधा को नहीं छोड़ा, कपड़ा जो पहना हुआ है वही कपड़ा में ज्ञान हुआ, कपड़ा भी नहीं छोड़ा, यानी कि जो कपड़ा धोती कोट टोपी वही वेश था 1958 में सूरत के प्लेटफॉर्म पे थर्ड नंबर पर जो बेंचिस पे बांकड़े पे बैठे थे वो कपड़ा थे, वो कपड़ा भी नहीं छोड़ा, घर नहीं छोड़ा, तो भी परमात्मा पद योग ये विज्ञान यही देह में यही कपड़े के वेश में वही संसार के सभी संबंधों में ये प्रकट हुआ ज्ञान, उस पर 11वां आश्चर्य बोलते हैं। बहुत बड़ी बात है, बराबर है? हाँ। हेलो, समझ में आया पद? हाँ।
मैं कुछ पैसे भी पूछना है तो पूछ सकते, कोई लाइन शब्द पूरा समझा तो दिया। हाँ आपने बोला था जीवता समाधि, समाधि किसे बोलते हैं ना? समाधि यानी कि आधी व्याधि में अपने को नॉर्मालिटी रहती है ना। हाँ। समाधि में से दादा के मैं शुद्धात्मा हूँ, कितने भी संजोग आए, ऑब्स्टेकल आए, प्रतिकूलता आई, मगर मैं शुद्धात्मा हूँ, मेरा सही स्वरूप वो जाता नहीं है, उसको समाधि बोलते है। दादा भगवान कहते हैं जीवता समाधि, मरण वो जब मरने के टाइम पे तो समाधि आएगी, मैं शुद्धात्मा हूँ ऐसा रहेगा, इसलिए महात्माओं को समाधि मरण बोलते है कि समाधि मैं शुद्धात्मा हूँ, अपने आप दादा भगवान की कृपा से अपने आप ऐसा इस संयोग बनेंगे समाधि मरण बोलते। मगर इधर आप पूछने जाते समाधि यानी कि कितना भी ऑब्स्टेकल आएगा, कितना भी वनटोल आएगा, साइक्लोन आएगा, यानी कि बहुत सब कुछ भी में कुछ भी प्रतिकूल संयोग में आपको मैं शुद्धात्मा हूँ वो उसको समाधि बोलते हैं, जीवता समाधि, यानी कि हम जीते जी हम मैं शुद्धात्मा हूँ कोई भी संजोगों में वो समाधि बोलते हैं। आदि व्याधि उपाधि में समाधि, आदि यानी कि बाहर से आई, व्याधि यानी कि चिंता उपाधि, और उपाधि यानी कि कोई ऑब्स्टेकल आ गया, उपाधि आ गई, कोई समाचार खराब आया तो कुछ भी आ गई तबीयत के बारे में के अंदर चिंता उपाधि हुई के बाहर से कुछ आई तो भी मैं शुद्धात्मा हूँ कभी नहीं जाएगा उसको समाधि बोलते हैं। अंतर की शांति परमानेंट उसको समाधि, अंतर की शांति सुख अंतर का आत्मा का सुख हाँ उसको समाधि बोलते हैं। ज्ञान का सुख उसको समाधि बोलते हैं। दादा याद आवे, दादा का ज्ञान याद आवे उसको समाधि बोलते हैं। बराबर और कुछ जैसे तो आपने बताया ममता जी आदि व्याधि उपाधि, आपको व्याधि होती है चिंता होती है आपको बहुत ज्यादा किसके बारे में होता है? अभी तो जो टाइम डिलीवरी का टाइम जो नजदीक आ रहा है तो बहुत चिंता होती है मुझे। क्यों? क्योंकि फर्स्ट अनुज सी सेक्शन ऑपरेशन से हुआ था, और अभी अनुज ऑपरेशन से हुआ था और अभी सेकंड डॉक्टर ने बोला कि नॉर्मल भी हम ट्राई कर सकते हैं। तो उसमें चिंता क्यों करने के? पता नहीं, मुझे फर्स्ट अनुज के वाला कुछ भी नहीं पता चल रहा था, मैं जस्ट गई हाफ एन आवर में, मुझे ड्रेस चेंज किया, ऑपरेशन थिएटर लेके गए, सब कुछ हो गया, बाहर आ गया, उस टाइम कुछ चिंता नहीं हुई। अभी सेकेंड डिलीवरी में चिंता होगी, क्या होगा, कैसा होगा, इंजेक्शन देंगे, घबराहट हो रही, बहुत नींद भी नहीं आ रही कभी कभी, वो टेंशन चली रहती कैसा होगा क्या होगा। महेश दादा ये जादू करो दवा पो कर, ओ, दादा भगवान ने बोला कुछ भी होगा तो कुछ भी व्यवस्थित के बाहर कुछ होने वाला नहीं है, व्यवस्थित शक्ति करने वाला है, व्यवस्थित शक्ति के बाहर कुछ होने वाला नहीं है, कैसा भी संजोग आ हेलो हाँ जो फर्स्ट ऑपरेशन हुआ ने सुनाई देता है हाँ तो व्यवस्थित वो भी व्यवस्थित था, व्यवस्थित शक्ति करने वाला करता व्यवस्थित शक्ति है, तो दूसरा ऑपरेशन भी कौन करेगा व्यवस्थित वॉइस चाइल हो गयो नहीं संभरा तू भाई शायन जी
Deepakanji, help. Jai Satchidananda. Jai Satchidananda, can you hear me? Yes, yes. Jai Satchidananda. Jai Satchidananda. Can you just brief me? What was the question? Because I just joined. अच्छा ये अभी पद के बारे में आता है चित्ता समाधि माय तो समाधि में महेश दादा ने बोला और आगे महेश दादा महेश दादा हाँ आप बोलिए अभी समझाओ हमें हाँ आदि व्याधि उपाधि वो तो समझ में आ गया कि कितने भी अंदर से चिंता उपाधि होती है बाहर से कुछ आया और उपाधि आदि आदि यानी कि अंदर से जो भी चिंता आपने बोला कि अभी दूसरा ऑपरेशन में क्या होगा पहला ऑपरेशन में तो मुझे चिंता उपाधि नहीं हुई और दूसरा ऑपरेशन अंदर से जो चिंता जो खड़ी रहती है ना कि अभी क्या होगा दूसरा ऑपरेशन में तो दादा ने क्या बताया कि व्यवस्थित के बाहर कुछ होने वाला नहीं है तो आप क्यों ऐसा ममता बहन ऐसे चिंता करते हैं कि मेरा क्या होगा क्या होगा वो तो व्यवस्थित शक्ति करने वाली है सब डॉक्टर को भी व्यवस्थित शक्ति चलाने वाली है तो दादा को सौंप देने का दादा आप सब संभाल लो मेरा समझ में आया ममता बहन हाँ तो पहला ऑपरेशन में कुछ हुआ नहीं नहीं दूसरा ऑपरेशन थोड़ा ऊपर नीचे होता है ना थोड़ा चिंता होती क्या होगा क्या होगा अब एक बार दादा को सौंप देंगे ना व्यवस्थित शक्ति को सौंप देंगे ना दादा भगवान मेरा सब संभाल लो ये व्यवस्थित शक्ति को प्रार्थना करने का कि भाई ये व्यवस्थित शक्ति करने वाली है सब सौंप देने का दादा को तो समाधि रहेगी यानी कि आदि व्याधि और उपाधि ये उपाधि आई है बाहर से ऑपरेशन की अंदर से चिंता होती है वो आदि बोलते व्याधि यानी कि शरीर की वेदना बाहर से वो अंदर से आती है तभी दादा को मैं सौंप देता हूँ सौंप देती हूँ तो निकल जाएगा और करने वाली व्यवस्थित शक्ति करता है और दादा भगवान की कृपा से सब अच्छा हो जाएगा ये तो एक आपको डराने के लिए मन आपको वो विचार आता है क्या होगा ऑपरेशन में क्या होगा दिक्कत होगी वो होगा ये होगा ऐसे डराता है मन तो अपने दादा को सौंप देने का बराबर है मेरा दादा भगवान मेरा रक्षण करना और व्यवस्थित सब चलाने वाली है और कुछ मिनेश दादा ऐसे बोलते हैं ना कि हम डिमांड करते हैं तो उसके ऊपर अंतराय पड़ जाता है हाँ डिमांड तो अंतराय इंग्लिश में डिमांड बोलते तो ऐसा सभी ये अंतरा यानी कि जो अपने अभी तो मैं क्या ये जो इच्छा है वो खुद दादा भगवान ने बताया प्रगट अग्नि जो डिमांड यानी कि इच्छा प्रकट होती है मुझे ये चाहिए जब तक आप वो प्राप्ति नहीं करेंगे ने तब तक वो जलन होगी आपको अग्नि खड़ी होती तो ये जहां जहां डिमांड होती है इच्छा प्रकट होती है वहां अपने चैन से बैठ नहीं सकते वो अग्नि प्रकट होती है यानी कि इच्छा इटसेल्फ प्रकट अग्नि है तो आपने क्या पूछा जहां अंतराय होता है ये जब तक तो दादा भगवान बोलते अभी व्यवस्थित शक्ति सब सप्लाई करते हैं और जो भी अपना अंतराय है जो भी अपना पूर्व का डाला हुआ है अंतराय वो उसके हिसाब से आप इच्छा वो जल्दी पूरी नहीं होती है अपना ही कर्म का हिसाब से वो अटक जाता है उसको अंतराय बोलते एग्जाम्पल देता हूँ कोई बेगर है भीख मांगने वाला तो आपकी सहेली के साथ आप जाते हैं ट्रैवलिंग में
वो आपकी सहेली है, वो 10 की नोट निकाल के वो पर्स में से वो बेगर को डोनेट करती है, देती है दान। मगर आप क्या बोलते हैं, ये तो काम करने वाली कितना काम कर सकती है, अट्टी कट्टी है और इतना मांगती है, आप दे देते उसको काम करने, काम करके उसको कमाएगी जो भी बर्तन के कपड़ा धोरेगी। आप ऐसे 50 की 100 10 की नोट दे देंगे, नहीं देना चाहिए। तो आपने आतरा डाल यानी कि रुकावट की, उसको 10 की नोट के 50 की नोट मिलने वाली है, मगर आपने सहेली को क्या बोला, मत दो, उसको मेहनत करने दो और कमाएगी। तो हर जगह पे 10-10 नोट के तो रोज का 200-500 रुपया कमा लेगी और ये ठीक नहीं है व्यवहार। तो आपने आतरा डाला यानी कि अंतराय, तो आपको जो मिलने वाला है उसमें अंतराय पड़ेगा, किसी में, किसी को काम के, किसी को हेल्प में, के किसी को आगे बढ़ने में आपने उसको रुकावट की, उसको अंतराय बोलते, आतरा डाला। तो जो हम दूसरे की कोई भी काम में रुकावट करने में निमित्त बनते हैं, तो वो उसका रिजल्ट हमें कैसा आता है कि हमें भी जो कुछ इच्छा है यानी कि जो भी कुछ काम हमारा भी है, हमारी जो फुलफिल नहीं होती, इसमें कुछ अंतराय कर्म बीच में आता है। सरल से अपना काम निपटता नहीं है और कुछ ना कुछ बाधाएं आती है, ऑब्स्टेकल आती है, उसको अंतराय बोलते। तो अपना ही अंतराय डाला हुआ वो बीच में वो ऑब्स्टेकल आता है, कोई आपको ऑब्स्टेकल करता नहीं है, अपना ही ऑब्स्टेकल अपने को नड़ता। जो अपने किसी को दुख दिया, किसी भी हम परेशान किया, तो वो निमित्त कोई ना कोई संजोग से हमें भी परेशान होना पड़ता है, हमें भी नुकसान ना पड़ता है, वो भोगवे उसकी भूल है ना, तो भुगतना क्यों पड़ता है, तो हमारी भूल के वजह से भुगतना पड़ता है। ऐसे अंतराय यानी कि सभी इच्छा होती है मगर फुलफिल नहीं होती है, तो हमारा ही पाप और पुण्य का हिसाब से इच्छा फुलफिल होती है और नहीं भी होती है, पाप का कर्म के हिसाब से। हमारा ही कर्म हमें अंदर फुलफिल इच्छा नहीं होती है, जब तक इच्छा पूरी नहीं होती है तब तक ये अग्नि हमें अंदर प्रकट होती है यानी कि जलन होता है। इसलिए जहां जहां डिमांड होती है वहां अंदर इच्छा रूपी अग्नि यानी कि जलन हमें जलती है। कब पूरा होगा, कब हमारा काम पूरा होगा, कब ऐसा होगा, हमारा अंतराय हमें ऑब्स्टेकल रूप बनता है। समझ में आया? अभी तो नई इच्छा नहीं बनती है, आत्मती यानी कि महात्मा को तो अभी नई इच्छा नहीं होती है, वो तो अज्ञान अवस्था में उसको, अभी तो हमारी नई इच्छा तो नहीं है, हमें तो अभी मैं शुद्ध आत्मा पर बरेला माल रूपी जो वो अंदर से आता है और अभी आग्रह भी नहीं रहता है कि मुझे ये सुख चाहिए, ये संसारी सुख चाहिए, वो सुख, वो अभी उसमें वो आग्रह रूप नहीं होता है। मिला तो ठीक है, एंजॉय करते हैं, प्राप्त तो भोगत थे, अप्राप्ति हम चिंता नहीं करते, वो व्यवस्थित शक्ति सब सप्लाई करते, ऐसा ज्ञान हमें प्राप्त हुआ है, इसलिए हमें ऐसा नहीं होता है कि ये क्यों नहीं मिला, उसका आग्रह नहीं रहता। यानी कि दादा के बीच आपको प्राप्त होती है, चीज आपको प्राप्त नहीं होती है तो उसके लिए आपको चिंता उपाधि यानी कि जो जलन होती है अभी नहीं होगी, उसके लिए मूर्छा नहीं रहेगी। मूर्छा यानी कि क्या है, आप जो भी चीज अच्छी तरह से डायमंड के गोल्ड की पहनते और कोई इधर गुम हो गई, तो ये गुम हो गई के चोरी हो गई तो आपको ऐसे उसके पीछे मूर्छा नहीं रहेगी यानी कि मेरा क्या होगा। व्यवस्थित शक्ति करता है, वो पहनने मिलेगी डायमंड की जो भी रिंग है कि कुछ भी है, नेकलेस है, तो वो प्राप्त हुआ मगर नहीं होगा तो उसके कब मिलेगा, कब मिलेगा, उसकी वो उनकी रहती है अंदर मूर्छा, उसको मूर्छा बोलते, अटैचमेंट बोलते। अभी महात्माओं को चीज पहनते हैं तो उसके पीछे अटैचमेंट यानी कि मूर्छा वाला भाग निकल गया,
वो नहीं मिलेगी तो मेरे को जी नहीं सकता हूं, मैं मर जाऊंगा, यानी कि वो तलप तलप निकल जाएगी, मूर्छा वाला भाग निकल जाएगा। ऐसी बात है, मूर्छा चीज वस्तु पहनने में दिक्कत नहीं है, मगर उसके पीछे जो अटैचमेंट है, मूर्छा है, उसके बिना नहीं चलेगा। वो महात्मा को अभी निकल गया, हाँ शुद्धात्मा बिना नहीं चलेगा, मेरा अंदर शुद्धात्मा का ज्ञान तो मुझे अंदर वही आनंद, वही परमानंद, उसके वो तो मुझे चाहिए, उसके लिए हम जीते हैं, मेरा सुख के, मेरी सुख के लिए, और पराया सुख हो गया वो। और ओके, तो ऑल द बेस्ट, अभी चिंता होएगी? नहीं अभी नहीं होएगी, होगी तो भी दादा को सौंप दूंगी मैं, कि दादा संभालो बस आप, भगवान को सौंप देना। ऑल द बेस्ट, जय सच्चिदानंद, जय सच्चिदानंद। गीता बहन, जय सच्चिदानंद, रजनीकांत भाई साहेब, जय सच्चिदानंद, जय सच्चिदानंद, महेशानंद जी, जय सच्चिदानंद, सच्चिदानंद, सच्चिदानंद। महेशानंद जी, एक आ वात समझाओ ने दादा भगवान ने, कि आपने दादा भगवान अपने कहे ने कि काम करी लो, काम कर, अपने हम आ ज्ञान मू हम अपने हम हजी आम शु जागृति रही हजी आग जवा थोड़क समझा कि अपने अंदर प्रकृति ने ओखवा के थोड़क समझा साहेब जी। काम काढ़ी लो एट्ले शू कि आप शुद्धात्मा बनाया, शुद्धात्मा नो पक्ष लीए, शुद्धात्मा में रही है, આપણે જે ઘરમાં આપણે પેલું ઘર પેલું માનતા હતા, હું ગીતાબેન છું, એ પરાયું ઘર હતું, પાકું ઘર હતું, હવે આપણે પોતાના ઘરમાં આપણે દાખલ થયા ને આપણને ખબર પડી કે આ પારકું છે અને આ પોતાનું છે, પોતાના ઘરની સંભાળ રાખવાની ને, પેલા પારકા ઘરની સંભાળ રાખતા, પારકું ઘર એ જ મારું ઘર છે, એ જ હું છું ને મારું છે, એમાંથી પારકા ઘરમાંથી છોડાયા આપણને, અને પોતાના ઘરમાં સ્વઘરમાં પોતાના ઘરમાં સહન કરાયું, હવે આપણે કાળજી કોની રાખવાની, પેલા પારકાની રાખ, તો આપણને ખબર પડી કે આ તો અજ્ઞાન હતું, અજ્ઞાન અવસ્થા, હા, અને આ ખોટી જગ્યા ને મારું માનેલું, ખરેખર મારું પરાયું નીકળ્યું, પરભાર્યું નીકળ્યું, પારકું નીકળ્યું, હવે મારે પારકાની મારે એની દેખભાળ રાખવાની છે, મારે હવે એને પારકાને પારકા તરીકે આપણે પાડોશી તરીકે દેખભાળ રાખવાની છે, કાળજી રાખવાની છે, પેલા હું જ પારકા ઘરને પચાવી નાખેલું આપણે, અને એ પાર્ક નીકળ્યું, અને આપણું જે દર્શન ઘર હું શુદ્ધાત્મા છું, એની હવે કાળજી લેવાની છે, કઈ કઈ શુદ્ધાત્મા ચુકાય છે, પાંચ આજ્ઞા ચુકાય છે, હવે આપણા ઘરની સાફ સુફી કરવાની છે, કે ભાઈ ચલો હવે આપણું દરસલ ઘર આ છે અને આ પાર્ક છે, તો હવે હવે કઈ કઈ ભૂલોથી આપણે બંધાયા છે, જે પારકું માને પોતાનું માનેલું એ બ્લન્ડર્સ દાદાએ તોડી આપ્યું, હવે દાદા કે છે કે હવે તમારે શું છે, કામ કાઢી લો, એને કે એટલે શું છે, જે પારકાને પારકું સમજ્યું અને પોતાનું ઘરને માન્યું, પારકું માનેલું, હવે એને તે જે ભૂલો બ્લન્ડર્સ તોડ્યા, પણ જે ભૂલો રહી પાડોશીમાં એનાથી આપણે બંધાયા છે, તો કામ કાઢી લો એટલે શું, કે આપણો શ્વાસ શ્વાસ ચાલે છે ત્યાં સુધી આપણે પાડોશીની જેમ ધર્મ બજાવી, પાડોશીની જેમ ફરજ બજાવી, પાડોશીમાં જે ભૂલો છે એ આપણે એના પાડોશી પાસે કરાવવાના, ને શુદ્ધાત્મા માપવાનું, એટલે કે શ્વાસ ચાલે ભૂલ વગરના થઈ જવાનું, આપણે બંધાયા છે ભૂલોથી, પાડોશીની ભૂલોથી, પાડોશી
પાડોશીનો પ્રેમ છે, તમે કચરો નાખો મારા ઘર આગળ કચરો નાખો છો, એવું કે પેલો પાડોશી શું કરો, હટાવો પડે ને કચરો મારા ઘર નાખો છો, તમે તમારા ઘર આગળ નાખો ને, પાડોશી બૂમાં આવતો. એવું આ પાડોશી જોડાબે છે, એ કે છે કે હવે તમે તો ચોખ્ખા થઈ ગયા, શુદ્ધાત્મા થઈ ગયા, મહત્વ મને પ્યોર કરો, એટલે એનો ક્લેમ છે. એટલે દાદા કે છે આપણે કેમ પ્રતિક્રમણ કરાવડાવવાના, કારણ કે ભૂલ જ્યાં સુધી છે ત્યાં સુધી મોક્ષે જવાય નહીં. એટલે કામ કાઢી લો, કામ કાઢી લો એટલે શું છે, આ અવતારમાં જેટલા પ્રતિક્રમણ આપણે પાડોશી પાસે કરાવડાવીશું ભૂલોના, એટલું ધોવાનું બાકી રહેશે નહીં, અને જેટલી ભૂલોના પ્રતિક્રમણ બાકી રહેશે એટલું ધોવાનું બીજા અવતારમાં બાકી રહેશે. કામ કાઢી લો એટલે આવું મળ્યું છે દાદાનું જ્ઞાન, આવા દાદા ભગવાન મળ્યા છે. તો આપણે નિરંતર દાદા ભગવાન કેવી રીતે ઉપયોગમાં રહેતા હતા, કેવી રીતે જીવન જીવી ગયા, લઘુત્તમ ભાવ એમને કેવો હતો, અને સૌથી નાનામાં નાના થઈને જીવ્યા, અને મહાત્માઓના જગત કલ્યાણના જબરજસ્ત નિમિત્ત બન્યા, પ્યોર થયા. આપણે પણ હવે જેટલા પ્યોર થઈશું કરના થઈશું, એવું આપણે જગત કલ્યાણના નિમિત્ત બનીશું. જગત કલ્યાણ કરવા જવાનું નથી, પણ આપણી ભૂલો ભાગવાની છે ને. દાદા ભૂલ વગરના થયા તો નિમિત્ત બન્યા, આપણે બી ભૂલ વગરના થઈશું, બધા પ્રતિક્રમણ કરીને આપણું ઘર ચોખ્ખું કરીશું, તો આપણે બી જગત કલ્યાણના નિમિત્ત બનીશું. દાદા કે 10x10 ની ઓરડીમાં બેઠા બેઠા પણ અમે જગત કલ્યાણના કલ્યાણ કરી રહ્યા છે. એટલે આ કામ કાઢી લો, કામ કાઢી લો એટલે હવે આપણને ભૂલો પોસાય નહીં, ને એક પણ ભૂલ આપણને કોકને વાગે હોય, દુઃખરૂપ થતી હોય વાણીથી મનથી અને કાયાથી, એ જાગ્રત રહેવાનું આપણે, કે કોઈને પણ આતડી આપણે ઠારીએ નહીં પણ બળાય નહીં. પણ સંજોગોમાં આપણી વાણી આપણું વર્તન આપણને દુઃખ થાય, પણ મારે હવે કંટ્રોલેબલ, એટલે આમ તપનો પાયો પાકો કરી લેવાનો, મને દુઃખ થાય પણ સામેવાળાને તો દુઃખ થવું ના જોઈએ, એટલે થાયેલો કંટ્રોલેબલ થવા જોઈએ. દાદા એવું કહેતા, ભરેલો માલ છે પણ પોતા માટે અંદર કંઈક ઊંચું નીચું થાય, પણ બહાર આવો ના જોઈએ, અંદર તો કહેવાય, વાણીમાં ના આવવું જોઈએ, વર્તનમાં ના આવવું જોઈએ. એ કે કામ કરે સહેજ પણ આપણું લીકેજ ના થવું જોઈએ, બહુ વાત થઈ છે લીકેજની, અંદર ઊભું થયું બહાર વર્તનમાં ના આવવું જોઈએ, ના જ્ઞાન પ્રમાણે ચાલવાનું, તો એ શું કેવાય, કામ કાઢી લો કેવાય, કેવાય એટલે તમનો ફાયદો પાકો કરવાનો, કે હવે મારે એક પણ કોઈ આંગળી ચીંધે એવી ભૂલ ના થવી જોઈએ, કોઈને પણ મનથી પણ સહેજ પણ અવળો વિચાર આવે તો પ્રતિક્રમણ કરાવીએ, વાણીથી પણ અવળું બોલાય તરત જ એની માફી માંગી લેવાય, અને વર્તન બી સહેજ પણ અવળું નીકળ્યું તો આપણે એને ધોઈ નાખીએ. એ મન વચન કાયા રૂપી કપડાને આપણે ધોવાની વાત છે ને, ધોઈ નાખવાનું. કામ કાઢી લો એટલે શું, કે આપણે જાગ્રત રહેવાનું આપણી ભૂલોથી, મારે એક પણ ભૂલ થવા દેવી નથી, અને થાય તરત જ એને સાબુથી ધોઈ નખાય, પ્રતિક્રમણ કરી અને બધું જ કે છે એ કામ કાઢી લો કહેવાય. દરેક સંજોગોમાં હું શુદ્ધાત્મા છું અને સામેવાળો પણ શુદ્ધાત્મા છે, દરેક સંજોગોમાં વ્યવસ્થિત શક્તિ કરતા છે, ફાઇલ છે, આ જ્ઞાન હાજર રહેવું આપણને આ કરોડો અબજો રૂપિયા કરતા પણ અજબનું, જેનું અમૂલ્ય મૂલ્ય ના થાય એવું આપણને ખજાનો હાથમાં આવ્યો છે. તો હવે એ ખજાનો કેવી રીતે વાપરવો, બીજી રીતે આપણે કહીએ કે આ દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થાય એવા નથી, અને દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયા પછી કામ કાઢી લો, એટલે દિવ્ય ચક્ષુ વાપરો વાપરો. હાજી ખરેખર ખરેખર સરસ
તમે કામ કાઢી લો. અત્યાર શું લોપડ ચોપડમાં આપણો ટાઈમ એટલો બધો પેલામાં જાય છે, તારીમાં ભરેલા માલમાં. એ તો આપણે શું છે, સમયનો એક એક સમય પ્રતિક્રમણ માટે, એક એક સમય આપણે પાંચ આજ્ઞા પાડવા માટે, એક એક સમય દાદાના નિધિ ધ્યાસન દાદા દાદા કરવામાં એ કામ કાઢી લો. આપણો સમય આપણને જે પ્રાપ્ત થયું છે જ્ઞાન, એની પાછળ પડીએ, એને વાગોળી એ કામ કાઢી લીધું કહેવાય. કે હવે તું શ્વાસોશ્વાસ ગાડી ઉપડે, શ્વાસોશ્વાસ બંધ થઈ જાય એટલે ગાડી ઉપડી ગઈ. બધું પ્રતિક્રમણ કરીને બધું ધોધો કરવાનો એ કામ કાઢી લો કહેવાય. આપણે તો નિરાતે સુઈ જઈએ છે, નિરાતે બપોરે સુઈ જઈએ છે, રાતે સુઈ જઈએ છે. ચાલો આપણું કામ પતી ગયું, આખો દાડો આપણો સમય સેમ જ જાય છે. ના ના, આખો દિવસ સેમ જ જાય છે. કયા ઉપયોગમાં જાય છે, જાય છે એ બધું કામ કાઢી લો. વાઇડ ડેફિનેશન છે. આપણે દરેક સંજોગમાં આજ્ઞા સહિત આપણો છે, જાગૃતિ પૂર્વક આપણો ઉપયોગ પૂર્વક દાદાને યાદ કરીને જાય છે, દાદાની પાંચ આજ્ઞા યાદ કરીને જાય છે. એ બધું જે દાદા દાદા થાય છે કે પાંચ આજ્ઞા એને કામ કાઢી લો. આપણો સમય જે વેળ થાય છે એ વેળવો ના જોઈએ. પ્રતિક્રમણ તો શક્તિ માગો દાદાની, દાદા પાસે કઈને કઈ સમયનો સદુપયોગ કરો. સમયને તપી સાર કહ્યું કે દાદા દાદા કરો એ કામ કાઢી લો, એ અર્થમાં છે. એટલે મોટું મોટું ભૂલો ભાગવા માટે મનુષ્ય અવતાર મળ્યો છે. હવે ભૂલો ક્યારે ભગાશે કે આપણે જાગતા થયા, અજવાળું થયું. એટલે દાદાએ કહ્યું બ્લન્ડર ભાગી આપ્યું, હવે ભૂલો ભાગવાની છે. બેનના જેટલા દોષો દેખાશે એટલા ભૂલ પણ કરાવડાવે છે એ પ્રકૃતિથી. એ પ્રકૃતિ કેમ જલ્દી નથી જડતી સાહેબ? એ જે પ્રકૃતિનો ભાવ હોય છે, હે પાછળ પડવું પડે. આપણે એટલું લાઈટ લઈએ છે ને, અથવા કોઈ ખઈ હોય કે કઈ આપણને ખબર પડે ને કે આ જો આ પૈસા છે ખોટી રીતે વપરાય છે, કોઈ ખોટી રીતે માગવા આવે છે, તો આપણે કેવા ચેતવી છે આપણા પૈસાની બાબતમાં વ્યવહારમાં. એવું આપણી ભૂલ કરાવતી હોય તો આપણને ખબર પડે, ઓહો અહીં લોપડ ચોપડમાં અહીં આ મોહ રૂપી, પરિગ્રહ રૂપી કે આસક્તિ રૂપી કે કોઈ જાતમાં અંદર કોઈ એવા વ્યવહારમાં ઊંડા ઉતરી અને તારું મારું કરાવે છે, નિંદા કુટલી કરાવે છે કે ઉપયોગ ચુકાવડાવે છે. આપણે ચોર લબાડોને ખબર પડે આપણને કે અંદર આ ચોરો પડ્યા છે, એ પહેલા ખબર પડવી. ત્રણ ચાર વસ્તુ જ છે મોટી મોટી ગાંઠો વિષય રૂપી. આ લોભ નું તરત જ મળી જાય આપણને, લોભ નું તો તરત જ મળી જાય. હમણાં જ અનુભવ થયો હિસાબ માંગે શું કેટલાનું લાવ્યા એમ. અને પેલા આમાં લાખો રૂપિયા આમ તેમ 15-20 જતા રહે કે આપણે પછી એને પૂછતા નથી કે અમે ક્યાં વાપર્યા એમ, એ ક્યાં કઈ જગ્યાએ વાપર્યા એવું બધું ના પૂછી શકાય એમ. એટલે સાહેબ ત્યાં આગળ એ ક્યાં જતી રહે છે લોભની લાલચ એ બધી, એ ક્યાં જતી રહે ત્યારે આપણી. આ એટલે આ છે ને લોભ, દાદાએ સર કોઈ વાઇડ છે. આપણે પૈસાના લોભને જ લોભ જોઈએ છે.
કઈ પણ આપણે એ વિશેષ ભાવે વધારે પ્રાપ્ત થાય એવી ઈચ્છા, વિષયના લોભ કહેવાય. વિષય આપણને કોઈ પણ પ્રકારનો વિષય, કોઈ પણ વસ્તુનો વધારે પડતો આપણને એ પ્રાપ્ત થાય. પૈસો વધારે પ્રાપ્ત થાય એને લોભ સમજીએ છીએ, વસ્તુ વધારે પ્રાપ્ત થાય એને કહેવાય. અને દરેક પરિગ્રહ કે દરેક ઇન્દ્રિયના સુખ મને વધારે પ્રાપ્ત થાય એ લોભ કહેવાય. એટલે ખબર પડે, બધી જ ખબર પડે. એટલે તમે શું કહેવા માંગો, લોભમાં શું થાય છે? એટલે એ લોભમાં જો આપણે ડોક્ટર કે કહેવાય, તમે દવાખાનામાં છો તો કાર્ડ મૂકો, કાર્ડ આપણો કાર્ડ હોય ને અંદર, એમાં જે બેલેન્સ હોય બધું, તો આપણે કાર્ડ મૂકીએ તો હવે જો ક્યાં 10 લાખ વાપરે કે 15 લાખ વાપરે આપણે એને પૂછી શકતા જ નથી ત્યાં. અને આમ ઘરમાં કોઈ કે 500 રૂપિયા શાક લેવા ગયો હોય કઈ, તો આપણે તરત એને પૂછીએ કે કેટલાનું આવ્યું, આ શું થયું એમ. એટલે એ ક્યાં જતું રહે છે આપણો લોભ સાહેબ? ના પણ એ છે ને વ્યવહાર છે, નહીં તો એ દુરુપયોગ. આપણે 500 રૂપિયા આપ્યા નોકરને કે આ દવાખાને મેં જે કરીએ ને, તો ત્યાં લોભની ગાંઠ નથી આવતી વચ્ચે, ત્યાં નથી આવતી. પણ આપણને લોભની ગાંઠ તો નાની બાબતમાં, નાનામાં આવે, મોટામાં મોટું આવે. આપણને ખબર ના, દવાખાનાનું એવું છે કે તમે બોલી ના શકો, કારણ કે તમારું ઓપરેશન કરવાનું હોય, કઈ પણ મોટો ખર્ચો, ત્યાં તમે કાર્ડ આપી દો, ભાઈ તું ઘસી કાઢ, 2 લાખનું 1 લાખનું હોય, બાયપાસ કરાવવાનું હોય કે જે હોય, ત્યાં તમને અંદરથી લાગે પણ અંદર તો બહુ ચૂંચું થાય, મારો ખર્ચો થઈ જશે, આમ થશે તેમ થશે, ઓછો થાય તો સારું, એ તમને દેખાતું નથી. બધે જ લોભની ગાંઠ હોય જ, અને છેલ્લામાં છેલ્લી આમ સૂક્ષ્મ લોભ, છેવટે આ શરીરનું પણ શું થશે મારા, એનો લોભ હોય કે છે. એ બહુ સૂક્ષ્મ લોભ દરેક જગ્યાએ હોય છે, એટલે એવું નથી. એટલે આ લોભને જાણવાનો છે કે આ કામવારીને પછી રૂપિયા, એને શાકભાજીનો, એ પણ આપણે ઝીણું કાતીએ છે, આમાં દેખાતું નથી, કાળ આપી દઈએ છે, પણ અંદર તો ગ્રંથિ ઊભી જ છે લોભની, એ દેખાતી નથી. દેખાય છે, આટલા પૈસા આપ્યા, હિસાબ માંગીએ છે. ને વ્યવહાર કેવો છે કે વ્યવહાર તો હિસાબ માંગવાનો હોવો જોઈએ, એને લોભ નથી કહેવાય. આ તો મારા પૈસા બચે અને એના માટે કંજુસાઈ કરવા માટે લોભ કરીએ છીએ. કરકસર તો હોવી જ જોઈએ, વ્યવહારિકતા તો કરકસર જીવન, લાફા પણ ના ચાલે કે ચલો એને આપ્યા ને કશું કરવાનું નહીં, હિસાબ કિતાબ, એ લાફા પણ કહેવાય. ને કંજુસ એટલે એની પાછળ પડતું કે આટલું કેમ મોઘું લાવી, સસ્તું લાવવું જોઈએ. બધી રીતનો દાદા તો વિચાર કરીને, એટલે કામ કાઢી તો, એટલે શું છે કે આ બધી ગતિઓને ઓળખવાની છે, લોભ છે, માન છે, બધા કસાય. એટલા તમે આ ઓળખો અંદરવાળી ગ્રંથિઓ જે ઉભું થાય છે, કયા વધારે વિચારો આવે છે દિવસમાં, કઈ પ્રવૃત્તિ છે, કઈ હજુ એટેચમેન્ટ છે ગીતાબેનને કોઈ પણ મોહની બાબતમાં, સગાની બાબતમાં, કેમ આ દાદાની આજ્ઞામાં એટેચમેન્ટ નથી, પ્રતિક્રમણ કરવામાં એટેચમેન્ટ નથી, દાદાની ભક્તિ કરવામાં એટેચમેન્ટ નથી, મહાત્માની સેવા કરવામાં એટેચમેન્ટ નથી, એ બધી ભૂલોને શોધી કાઢવાની છે હવે. એટલે કામ કાઢ્યું એટલે આપણે જે દ્રષ્ટિ મળી છે, એ સમજ મળી છે, દિવ્ય ચક્ષુ મળ્યા છે, 5 આજ્ઞા મળી છે, દાદાના આશય પ્રમાણે આપણે જીવન જીવી જઈએ, એ કામ કાઢી લો કહેવાય. આશય પ્રમાણે આપણે જીવીએ છીએ, હજુ આપણું મનના કયા પ્રમાણે આપણે જીવીએ છીએ, મન તો બતાવે, સુઈ જાઓ, ઉઠો, ખાઈ લો, નહી લો, આટો મારી, મન તો બધું બતાવે, મન એવું ના બતાવે કે શું બતાડે, બધું જ આપણે મનને કેળવવાનું છે. મન તો જે રીતે વિચાર આવે, નાના છોકરાની જેમ, ચલો રમીએ, કૂદીએ, તોફાન કરીએ, નાના બાળક જેવું મન છે. હવે આપણે દોરવણી કેવી દોરવણી આપીએ છીએ, એવી આપણે હવે
पुरुषार्थ नी लगाम आपड़ा हाथ में छे, એટલે મને પટાઈ અને આપણે પુરુષાર્થમાં લગાડવાનું છે. ઓઇલ પાણી આપીએ છીએ મશીનરીને, પછી મશીનરી કરીને આપણે કામ લઈએ છીએ ને, એવું આ ગીતાબેન કરીને આપણે બધો ખોરાક આપીએ, બધું સાર સંભાળ કરીએ, એની સરસ રીતે અને ખવડાવીએ પીવડાવીએ નવડાવીએ કપડા સારા પહેરાવડે બધું કરીએ છીએ આપણે, ઓઇલ પાણી ખોરાક, પછી આપણે કામ કાઢી લેવાનું ગીતાબેન પાસે, આપણે પાછું કામ કઢાવી લેવાનું મશીનરી પર કામ, આઉટપુટ પ્રોડક્શન. જ્ઞાનનું પ્રોડક્શન બેન મશીનરી છે, આપણે એની પાસે પ્રોડક્શન લેવાનું છે જ્ઞાનનું. તો આપણે આ કામ, એટલે હવે ગીતાબેન પાસે આ પાંચ આજ્ઞા પડાવડાવવાની છે, ગીતાબેન પાસે પ્રતિક્રમણ કરાવડાવવાના છે, ગીતાબેન પાસે દાદા વગર અસીમ જયકાર વિધિ બધું બોલાવડાવવાનું છે. ગીતાબેનને કહેવાનું ચલો આપણે સત્સંગમાં આપણે લાભ લઈએ. આ રીતે ગીતાબેનનું મન અવડું બતાવે તો એનું સાંભળવાનું નહીં, એ કામ કાઢી લો. આ બધું એંગલથી કામ કાઢી લો. દાદા અંદર પ્રજ્ઞાની ચેતવનારી એવી મૂકી છે ને, એનું સાંભળ સાંભળ છે ને, અજ્ઞાનું ના સાંભળી કામ કાઢી લો કહેવાય. ચેતવનારી પ્રજ્ઞા આત્મા પક્ષી છે એ તમને બરાબર છે. બહુ સરસ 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 સમજાયું મહેશાનંદજી સાહેબ, સરસ સમજાયું, બહુ સરસ સમજાઈ મને, બહુ સરસ સમજાઈ સચ્ચિદાનંદ સાહેબજી. જય સચ્ચિદાનંદ મહેશાનંદજી, જય સચ્ચિદાનંદ. તમે હમણાં વાત કરી ને એના વિશે છે ક્વેશ્ચન, કે આપણે નક્કી તો કર્યું હોય કે કોઈનો અહમ ના દુભાવાય, કે કોઈને દુઃખ ના પહોંચે, પણ પછી આ મમતા માયા લોભ એ બધું વચ્ચે આવી જાય ને, એટલે એ ઘડીએ તો એવું જ લાગે જ્યારે કંઈ ચાલતું હોય, સંજોગો આવ્યા હોય, કે આ તો મારા છે, મારા દીકરા મારા દીકરી, એવું મારું મારું લાગે, ને પછી એ લોકોનું પ્રોટેક્શન કરવા માંગે એક માં તરીકે. પણ તોય એ બધું કરવામાં પેલા બીજા સામેવાળાને તો દુઃખ પહોંચે જ, બોલવામાં કે વર્તનમાં ના કરીએ તો પણ, ને પછી પાછું દુઃખ થાય અંદરથી, કારણ કે પ્રજ્ઞાશક્તિ દેખાડે કે આ ખોટું થયું, આ બરાબર નથી, આવી રીતે આપણાથી ના કરાય. પછી થોડીક વાર તો એમ થાય કે વૈશાલી પર ગુસ્સો આવે કે આવું આટલું બધું સત્સંગમાં રહે છે, આમ કરે છે, તોય તારથી આ નથી થતું, આટલું યાદ નથી રહેતું, પ્રતિક્રમણ કરીએ. પણ તોય મન એવું બતાડે કે હવે પ્રતિક્રમણ કરીએ એટલે કે બધું ધોવાઈ જવાનું, આ તો બહુ ખરાબ કર્યું તે. તો ત્યારે મન બધું જે બતાડે ને એને બેસિકલી વૈશાલીને આમ ડિપ્રેશનમાં લાવવા ટ્રાય કરે, ત્યારે એને કેવી રીતે સમજાવવાનું કે ભૂલ તો થઈ ગઈ, મારું મારું દેખાય છે કે આવું થાય છે, ત્યારે એ ઘડીએ ના દેખાય પણ પાછળથી દેખાય છે, તો આ ધીમે ધીમે ધોવાય છે, વાંધો નથી, પણ એને સમજાવવાનું કેવી રીતે? સમજાવવાનું એટલે દાદાના જ્ઞાનથી તો પહેલા શું છે, આ ભૂલ છે, ભૂલ થઈ એ ભૂલ નથી, પણ ભૂલનું આપણે ક્યાં ક્યાં પ્રોટેક્શન કર્યું એ સમજવાનું છે આપણે જાતે, કે મેં ભૂલ થયા પછી ભૂલનું ઉપરાણું કેટલું લીધું, જે કંઈ બન્યું છે વૈશાલીથી, પણ પછી તમારે તે વખતે બન્યું છે ભૂલ નથી, અંદર મનમાં વિચાર આવ્યો અને વાણીમાં બોલાઈ ગયું ને વર્તન એવું નીકળી ગયું, એને આપણે ભૂલ સમજીએ છીએ. પહેલા દાદાના સિદ્ધાંતથી જે બન્યું, બન્યા પછી તમને ખબર પડી ને કે આ વૈશાલીબેનના મનમાં આ હતું એવું વાણીમાં આવી ગયું, અને વાણીથી કોઈને હર્ટ થયું કેવા બી સંજોગોમાં, અથવા કોઈનો પક્ષ લેવાઈ ગયો, અથવા કોઈની આંતળી ઠારવાને બદલે બળી ગઈ અને દુઃખ થયું, તો ધીસ ઇઝ કરેક્ટ કે રોંગ, પહેલાં આપણે પોતા વૈશાલીબેનને પૂછવાનું કે આપણાથી આ જે બધું બન્યું, જે કંઈ નીકળ્યું આ ભરેલો માલ, એ કરેક્ટ છે કે રોંગ છે, તો આપણને ખબર પડે કે ધીસ ઇઝ રોંગ, આ નહોતું કરવા જેવું અને આ બની ગયું, તો પછી આપણે કેવી રીતે એને હાર્ટીલી લઈએ છીએ, કેવી રીતે પ્રતિક્રમણ હાર્ટીલી કરીએ છીએ, અથવા કોઈ પૂછે કે વૈશાલીબેન તમે
आज व्यवहार करो छोकराओ साथे सगाओ साथे के जे कई आयु तमारु तो तमे बराबर नथी करू एवं कोई कहे तमने आंगड़ी चीधे तो तमारा रिएक्शन शू होय छे मैं करू ये बराबर छे के समथिंग गोइंग रॉन्ग मारा व्यवहार में कचास छे एवं तमने पोताने खबर पड़वी जोईए के आ थयुं ए भूल नथी पण आ थवुं पछी जे अंदर थी खबर पड़े आपने कि आ दीस इज माय मिस्टेक अने आ होवुं नहीं तो बीजी दिशा में शू आवे मैं जे कर्युं छे ने व्यवहार ये करेक्ट छे ये मोटी भूल छे कोई कहे ने हाँ એમાં એવું છે કે ભૂલ તો દેખાય તો હું તમને ચોખ્ખે ચોખ્ખું કહું કે શું થયું. દાખલો આપું કે મારા દીકરાની ગ્રેજ્યુએશન પાર્ટી જેવું હતું તો મેં મારી ગણતરીથી એને જેને બોલાવ્યા હતા તેને બોલાવ્યા. હવે મારા નજીકના કોઈએ એવું કીધું કે મારે આને પણ બોલાવવા છે ને એમણે બોલાવ્યા એમને તો પેલા આયા એટલે અંદર એવું ભૂ થયું કે પણ આ તો મારા છોકરાની ગ્રેજ્યુએશન પાર્ટી છે મારે નક્કી કરવાનું હોય કે કોણ આવે ને કોણ ના આવે મારા ઘરમાં. એટલે બોલ્યું બહારથી કશું નથી પણ પેલું મોડું ફુલાવીને ફર્યા કરીએ ને અંદર સ્ત્રી પ્રકૃતિના લીધે એટલે બહારનાને મારા સ્પંદનો તો પહોંચે જ ને. એટલે એ થયું પણ પછી 10-15 મિનિટમાં મને રિયલાઇઝ થયું કે વાંક મારો જ છે વૈશાલીનો છે. એટલે મેં એ લોકોના અંદરથી પ્રતિક્રમણ ચાલુ કરી દીધા ને પછી જેવું હતું ને એવું એનું સમાધાન જે રીતે એમની ઈચ્છા હતી ને એ પ્રમાણે કરવા દીધું. પણ પાછળથી મને એવું થાય કે આટલું બધું જાણ્યા છતાં દાદાના જ્ઞાનમાં રહેવા છતાં આવું કેમ થાય છે આવું ના થવું જોઈએ. મોટી છે આ જે થયું એને ભૂલ નથી કહેતા આપણે મોડું ચડી ગયું એને ભૂલ દાદા નથી કહેતી. ઓકે દાદા એ કઈ ભૂલ કહે છે મેં જે કર્યું ને એ બરાબર છે મેં ખોટું નથી મેં મારા દીકરાનું હતું આ અને એમને શું હક હતો બીજાના ગેસ્ટને મારો હક હતો. એટલે આ જે તમને ખબર પડી ને કે આ મારી ભૂલ છે અને એવું ખબર ના હોત તમને એવું માન્યું હોત કે આઈ એમ કરેક્ટ એ લોકો રોંગ છે માય સેલ્ફ કરેક્ટ આ તો એ લોકોનું શું કહેવાય મને પૂછ્યા વગર બીજા મહેમાનોને બોલાવો છો એટલે એને આપણે કરતા માન્ય કે એમને આ ખોટું કર્યું. ખરેખર તો એ બી અકર્તા છે એ બી સંજોગોના આધીન છે આપણે બી સંજોગોના આધીન છે પણ વ્યવહારમાં પણ આપણે આગ્રહ રહે છે ને કે ના મને પૂછ્યું નહીં એટલે મોડું ચડી ગયું. એટલે આપણે મોડું ચડ્યું એ આપણી ભૂલ છે આપણને ખબર પડી કે આ જ્યાં સુધી ભૂલ આપણી પોતાની ઓળખાશે નહીં ને ત્યાં સુધી આપણે એવું જ માનીએ છીએ આઈ એમ કરેક્ટ આઈ એમ રોંગ નથી માનતા. એટલે બન્યું મોડું ચડી ગયું એ જ રોંગ છે. એટલે આપણને ખબર પડી એટલે કે ધીસ ઇઝ માય મિસ્ટેક ભૂલ થઈ ભૂલ નથી પણ મારા આ સંજોગોમાં મારું મોડું ચડી ગયું મેં સામેવાળાને કરતા જો મેં આગ્રહ રાખ્યો ધીસ ઇઝ માય બિગ મિસ્ટેક એ તમને ખબર પડી કે મારી ભૂલ છે એ ભૂલનું પછી આપણે પ્રતિક્રમણ કરી લઈએ. પણ બીજી તરફ શું થાય તમને 15 મિનિટ ભૂલ થઈ પણ ભૂલનું રિયલાઇઝ નથી થતું એ મોટી ભૂલ છે એમ કહેવા માંગુ છું. રાઈટ ના તમે આજે કીધું ને કે ભૂલ તો થઈ ગઈ પણ ભૂલનું પ્રોટેક્શન ચાલુ છે હજુ. એટલે એવું છે ને ચાલુ છે મોટી ભૂલ. હા એટલે એમાં શું થાય કે વૈશાલી ને એવું છે કે ફોર મી કે મારે આવું સહન કરવું પડ્યું એટલે 2-4 જણાને વાત કરી કે જો આવું થયું આવું થવું જોઈએ ના થયું એટલે નજીક ના આવે. શીતલ છે કે બીજું કોઈને એમ કહું કે આવું થયું એમ એટલે એ હજુ બુદ્ધિ એવું બતાડે છે કે આ જે થયું ને પેલાને હજુ દોષિત જોવે છે તે નથી છોડતું એ પ્રોટેક્શન મોટી ભૂલ છે ને. એ જ પ્રોટેક્શન કહ્યું ને જો વૈશાલી ચડી ગયું વૈશાલી બેન ને ના ગમ્યું વૈશાલી બેન ના કયા પ્રમાણે ના થયું ના થયું રાઈટ રાઈટ બધું ઊભું થયું ને એને દાદા નથી કહી. તો એ ભૂલ થયા પછી અંદર શું દશા રહે છે તમારો કેવા આગ્રહ રહે છે આઈ એમ કરેક્ટ આઈ એમ રોંગ હજુ તમને એવું લાગે છે ને આઈ એમ કરેક્ટ એ લોકો ખોટા છે એ મોટી ભૂલ છે. આટલું વ્યવસ્થિત શક્તિ કરતા છે એ કરતા નથી. વ્યવસ્થિત શક્તિ મોકલે છે નિમિત્ત બને છે કોઈને કોઈ બોલાવવામાં
आज केम बधा केटला छे सराउंडिंग सगा बधा आज केम निमित बन्या विज्ञान आवुं छे के संजोगो करता छे छता वैशाली बेन हजू तो पोतानुं वातनुं पोतानी समजणनुं ज्ञाननुं प्रोटेक्शन नथी लेता પોતાની વાત સાચી છે પોતાની સમજણ સાચી છે એ મોટી ભૂલ છે હું એ કહેવા માંગુ છું મોડું ચડી ગયું બીજું ત્રીજું થયું એ ભૂલ નથી પણ પછી જે રિએક્શન આવે છે ને હું સાચી છું હજુ આ લોકોએ આવું કરવા જેવું નથી એ મોટી ભૂલ છે ભૂલ થઈ તમને થઈ ગયું અંદર કે મને પૂછ્યા વગર કેમ બોલાયા એ મોડું ચડી ગયું આવું થયું રિએક્શન આવ્યા તમારું ધાર્યું ના થયું પછી રિએક્શન આયા પછી તમે કેટલા ભૂલને વાળી એટલે ખબર પડી કે મોડું ચડી ગયું આ લોકો બોલાયા તો ભૂલ કોની છે મારી ભૂલ નથી સામેવાળાની ભૂલ છે કે મારી ભૂલ નથી એનું પ્રોટેક્શન મારો વ્યવહાર ચોખ્ખો હતો મારો વ્યવહાર તો મારા છોકરાને મારે એને પ્રોગ્રામમાં બોલાવ્યા ઇન્વિટેશન આપ્યું એ લોકો જ આવવું જોઈએ બીજા આવી ગયા બીજા ઇન્વિટેશન આપ્યું એના રિએક્શન તમને વધારે આયા ને રિએક્શન આયા તો આયા પણ પછી શું છે હું સાચી છું દે આર રોંગ આઈ એમ કરેક્ટ એ લોકોનો વ્યવહાર ખોટો છે મારો વ્યવહાર સાચો છે હજુ તમે પેલું જતું નથી ને એ મોટી ભૂલ છે એ જો સામેવાળો દોષિત દેખાયા કરે એટલે એના કન્ટિન્યુઅસ પ્રતિક્રમણ ચાલુ રાખીએ તો જ એ ભૂલમાંથી નીકળી જવાય હા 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 પેલા તો ખબર પડવી જોઈએ કે સામેવાળો દોષિત છે જ નહીં પણ આપણે આપણી ભૂલને લીધે આપણને એને દોષિત એટલે સામેવાળાની તો ભૂલ છે જ નહીં આપણી દ્રષ્ટિની ભૂલ છે એવું સમજણથી પ્રતિક્રમણ કરવાના કે સામેવાળો તો નિમિત્ત છે નિર્દોષ છે મને કેમ ભેગો થયો એને કર્યું જ એવું આપણને બિલીફમાં છે એને કર્યું એને બોલાવ્યા મને પૂછ્યું નહીં પણ એના સ્વતંત્ર શક્તિ એને બોલાવવાની હતી જ નહીં એ બધા એને આવિર્ભાવ એને ઊભું થયું લાગણી વસ્તુ ચલો ને મારા ફ્રેન્ડને બોલાયેલું આ બી ફ્રેન્ડ છે તો આ ફ્રેન્ડ છે એને સંજોગો સાથે કરવું પડ્યું એટલે આપણે એ સમજણ સાથે પ્રતિક્રમણ કરીએ ને કે આપણે શેના પ્રતિક્રમણ કરવાના એને કરતા રૂપે જોયા એના પ્રતિક્રમણ મારે કરતા રૂપે એને જોવાઈ ગયું હે શુદ્ધાત્મા ભગવાન મને ક્ષમા કરો તો ખરેખર કયા દોષનું પ્રતિક્રમણ કરવાનું એને આપણે કરતા સ્વરૂપે જોયા એટલે આપણે એના પ્રતિક્રમણ કરવાના કયા એંગલથી આપણે દોષિત જોયા એના પ્રતિક્રમણ કરવાના પ્રતિક્રમણ કરવાનાખીને કરવાના કઈ ભૂલના તમે પ્રતિક્રમણ કરશો તેને આ રીતે દરેક ભૂલ પારખવાની કે ભાઈ એને આપણે કરતા જોયા ખરેખર તો આપણું ધાર્યું ના થયું એના પ્રતિક્રમણ કરવાના આપણે તમારું ધાર્યું હતું હું બોલાવો એ જ આવે બીજું ના આવે બીજું થર્ડ પાર્ટી બોલાવે એ પાર્ટીમાં કેવી રીતે આપણે સહન થાય એટલે આપણો આગ્રહ બી આપણા આગ્રહ જે રહ્યો છે ને હજુ મારું ધાર્યું કરવાનું એના પ્રતિક્રમણ કરવાનું સામેવાળાને કરવાના આપણી બી ભૂલ દરેક એંગલથી આપણે ભૂલને જોવાની કે ભાઈ મેં કેમ આગ્રહ રાખ્યો અને આવી તો આવી ગયા આયા પછી પણ નતા આવવા જોઈએ એ બધું ભૂલ મારી જ છે પહેલી એટલે જેમ પોતાની ભૂલ દેખાશે ઓળખાશે તારે સરખા પ્રતિક્રમણ થશે ભૂલને ભૂલ તરીકે જાણવી એ જ મોટું જ્ઞાન છે ભૂલ થવી એ જ્ઞાન ભૂલ થવી એ દાદાએ મહત્વ નતા આપતા પણ ભૂલ થયા પછી એને કયા એંગલથી આપણે એને પારખવી શેના આધારે કઈ લાલચ હતી કયો આપણો આગ્રહ હતો કયું આપણું અંદર શું વર્તુતું કે મારા ધાર્યા પ્રમાણે થવું જોઈએ એ શું અંદર હતું એ બધી ભૂલો આવી કેમ વ્યવસ્થિત શક્તિ યાદ ના આવ્યું બીજું જ્ઞાન યાદ ના આવ્યું ને હજુ આપણને ડંખે છે કે આવું નહોતું કરવા જેવું આવું નહોતું કરવા જેવું સામેવાળાએ બન્યું તે કરે હજુ મનાતું નથી એ જ મોટી ભૂલ છે થઈ ગયો પ્રસંગ બી પતી ગયો
છતાં મન કચવાટ ઉચવાટ રહેશે એ મોટી ભૂલ છે. કારણ કે હજુ બન્યું તે કરેક્ટ વ્યવસ્થિત શક્તિ કરતા છે, એ આજ્ઞા પડાતી નથી આપણે. એટલે તો પાછળથી બધું આ રહે છે ને, હજુ આવું નહોતું કરવા જેવું, કોને પૂછીને કર્યું. એટલે ગમે તેવું થઈ જાય એક વાર વ્યવસ્થિત શક્તિ કરતા છે. સામે વાળો નિમિત્ત છે તો નિમિત્તને બચકા ભરીએ છીએ, મોટી ભૂલ છે. પછી નિમિત્તને બચકા ભરવાનો એ મોટી ભૂલ નહીં. એક તો ભૂલ કરી, મોડું ચડાયું, જૂતીજું થયું, ને પાછું આ ભૂલનું ઉપરાણું લીધું કે હું કરેક્ટ છું હજુ તો, એ મોટી ભૂલ છે. બરાબર બરાબર, બહુ સરસ સમજાય તમે. પ્રતિક્રમણનો હું બીજો ક્વેશ્ચન પૂછવાની હતી પણ તમે આન્સર આપી દીધો કે પ્રતિક્રમણ સેના પ્રતિક્રમણ કરવાના છે સમજીને પ્રતિક્રમણ કરીએ ને તો પછી હાર્ટીલી પ્રતિક્રમણ પ્રતિક્રમણ કરવાના છે. બરાબર છે, કરતા જો એના કરવાના છે કે મારો આગ્રહ છે એના કરવાના છે, કે મારું ધાર્યું નથી થતું એના કરવાના છે, કે હજુ મારી આ વ્યવસ્થા બન્યું તે ન્યાય સમજાયું નથી એના કરવાના છે, કયા ભૂલના કરવાના છે. આપણે કહીએ પ્રતિક્રમણ પ્રતિક્રમણ, એક્ઝેક્ટ ભૂલ પકડવી જોઈએ એવી, તો આ પ્રતિક્રમણ સરખા થશે. કઈ ભૂલના તમે પ્રતિક્રમણ કરશો એટલે પેસિફિક આપણે આ, કે કઈ લાલચ ઊભી થઈ, કઈ લોભાયમાન પરિણામ ઊભા થયા, કયા કસાય રૂપી અંદર ઊભું થયું છે, કયો આગ્રહ અંદર ઊભો થયો, હું સાચી છું એ પણ આગ્રહ છે, મારું ધાર્યા પ્રમાણે થવું જોઈએ એ પણ એક એક એનું ભૂલ કહેવાય, મારી ડિઝાઇન પ્રમાણે થવું જોઈએ, મને પૂછ્યા વગર એને કેમ કર્યું એ ભૂલ આવી. એટલે કઈ ભૂલના પ્રત્યે ભૂલ થઈ, કઈ ભૂલ થઈ એ ખબર પડવી જોઈએ. એટલે એ બહુ મોટી વસ્તુ. તો તમે પ્રતિક્રમણ સરખા થશે, ભૂલ ઓળખાશે ને તો તમે પેસિફિક ભૂલના પ્રતિ, એ હું કહેવા માંગતો હતો એની સાથે સાથે. બરાબર, હા, જય સચ્ચિદાનંદ. થેન્ક યુ. જય સચ્ચિદાનંદ. દીપકાનજી તો હાના આટલી બધી વાર લાગે, સંભળાય પછી જવાબ આપવું પડે ને. કેટલી વખત મેં 10 વખત નહીં કીધું સંભળાય કે સંભળાય. ઓકે જુઓ, કારણ કે આમ મશીન નાખેલું છે એટલે આપણે શું કહીએ કે આપણી વાણી સતત ચાલતી જ રહે છે, કારણ કે વાણીના બોલનારા આપણે નથી અને એ વાણી એટલે કે અહંકારનું એક્સપ્રેશન હોવાના કારણે એ ડિસ્ચાર્જ અહંકારનું એક્સપ્રેશન છે. અને ડિસ્ચાર્જ અહંકાર ભોગવટાનો અહંકાર છે એટલે એ વાણીમાં વિશેષ કરીને આવું બધું આવ્યા કરશે, મને ગમ્યું મને ના ગમ્યું, મને ફાવ્યું મને ના ફાવ્યું, મને આમ થયું મને તેમ થયું, મને આવા વિચાર આવ્યા મને તેવા વિચાર આવ્યા, મારું ચિત્ત ભટકે છે, મારી વાણી આવી છે, મારો અહંકાર આવો છે, મારી બુદ્ધિ હેરાન કરે છે, આ બધામાં મારું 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 કરીને થાય ત્યાં મારું એટલે કોનું એની તપાસ કરવાની છે. કારણ કે એ કોઈ જ્યારે બીજા બોલે છે ને કે મને આમ ને મને તેમ, તો એ આપણને ખબર પડી જાય કે એ એમની વાત કરે છે. પણ એ જ વાણી જ્યારે આપણી બોલાય ત્યારે આપણને એનો ખ્યાલ નથી રહેતો કે આ કોને. એક વસ્તુ ખાસ સમજવાની એ છે કે આજે આજે કે ગમે ત્યારે દોષ ના કરતા નથી એનો મતલબ એ દોષ કોઈનાથી થાય છે. ક્યારેક કે જ્ઞાનમાં રહેલા મતલબ એમ નથી કે દોષ નહીં થાય, પણ જ્ઞાનમાં રહેલા પ્રમાણ કે એનું પરિણામ શું દોષ થયેલો ખબર પડે.
અને ખબર પડ્યા પછી એના પ્રતિક્રમણ થાય. એટલે જ્ઞાનમાં રહેવાનું એટલે જે બને તેને જોવાનું, એટલે કે જે આ પ્રકૃતિ કાર્ય કરે વ્યવસ્થિતની પ્રેરણાથી એને જોવાનું, અને એમાં એ જે મારું મારું કરીને બોલે. એટલે બે ભૂલો છે, એક તો આપણા મનવચન ખાતી એટલે કે નામધારીના મનવચન ખાતી જે દોષો થાય છે, બીજાને દુઃખ થાય છે એના પ્રતિક્રમણ, અને પોતાપણાની સમજણ સમજીને એમાં પ્રતિક્રમણની ભાષા અને પ્રતિક્રમણની પરિભાષા કહીએ આપણે, એ ક્રિયાએ કરીને નથી પણ સમજણે કરીને છે. એ મારું કે ત્યારે આ દીપક આનંદનું છે કરીને સમજ્યા, એ જ પ્રતિક્રમણ છે. પાછળથી સમજે તો પ્રતિક્રમણ છે, ને તે વખતે સમજીને જોયું તે પુરુષાર્થ છે. બંને પુરુષાર્થ જ છે, પણ જે વખતે જોતા હોઈએ એટલે થતું હોય ને જોવાય પકડાય એની એની અસરમાં નહીં આવીએ તો એ જબરજસ્ત પુરુષાર્થ છે, બહુ સરસ કહેવાય. અને છતાં એ નહીં ખબર પડી અને પાછળથી પણ ખબર પડે તો એ પુરુષાર્થનો જ ભાગ છે, પણ એમાં પાછળ પછી પ્રતિક્રમણ હોય, કારણ કે પેલું જોયું ને એ જોવામાં જ કરેક્શન થઈ જાય. ત્યારે પાછળથી જોઈને ઊંધું થયેલું, રોંગ માનેલું પોતાપણાનું સાચી સમજણથી, કારણ કે એના પોતાપણાની અસરથી આપણા મન વાણી ક્યાં બગડતા હોય પોતાપણાના લીધે, એટલે ત્યાં આપણે એનું કરેક્શન કરવાનું. તો મહેશ આનંદજી, હેલો, બધાને આ ભાગે છે, તો પછી એની સામે કેવી રીતે પુરુષાર્થથી રહો છો પોતાપણાના સામે? કારણ કે આપણે કીધું છે કે જ્ઞાન પછી પોતાપણું જ નડે છે. તમારું ઓબ્ઝર્વેશન જણાવો એટલે જણાવવાની કૃપા કરો. છેલ્લું સમજાયું નહીં મને, બેસ. આપણે શું કહીએ છીએ કે બધી ક્રિયા મહેશ આનંદજીની જ છે, અને એ મહેશ આનંદજીની ક્રિયાની સામે મહેશ આનંદજીની વાણી બધી નીકળે. હું આમ ગયો, મેં આમ કર્યું, મને આમ થયું, મને ગમ્યું, મને ના ગમ્યું, એવું બધું બધાને સતત આ ભૂમિકામાં બધા જ મહાત્માઓ છે. ખાલી દાદાને તે વખત તે જ પોતે મુક્ત રહી શકતા હતા, કારણ કે આ પ્રોસેસમાંથી નીકળીને એ પોતે પોતાપણા રહિત થયેલા, એટલે કે ડિસ્ચાર્જ અહંકારના પ્રભાવમાંથી એ નીકળી ગયેલા. ત્યારે આજે આપણે ડિસ્ચાર્જ અહંકારના પ્રભાવમાં આવીએ છીએ, એની અસર થાય છે અને સામા દોષિત લાગે છે. એની સામે તમારો જે પુરુષાર્થ હોય છે, કેવો પુરુષાર્થ હોવો જોઈએ? હા, પ્લીઝ જણાવો. હા, એટલે કોઈ પણ સંજોગો આવે તે વખતે કેવું હોવું જોઈએ કે ભાઈ આ આવ્યો સંજોગ, તે વખતે જે ઊભું થાય છે મન વચન કાયામાં એ ખબર પડવી જોઈએ કે આ મન વચન કાયમાં અંદર થયું, ઊભું થયું મારાપણું પોતાપણું, કે અંદર મને થઈ ગયું, મને કહી ગયો, એ અંદર સ્વાભાવિક કે ઊભું થશે, મને નહીં ફાયું. એ સંજોગોમાં એ હુંપણું મારાપણું એ આવશે, ગર્વ આવશે, ગારવતા આવશે, પોતાપણું બધું આવશે. એને ખબર પડે કે આ પાડોશીના ભાગમાં આવ્યું છે, હું શુદ્ધાત્મા છું. શરૂઆત તો પેલું ઊભું થશે જ, મને ના ફાયું, મને આ બહુ ગમ્યું, મને બહુ ફાવતું આવ્યું, મને કંટાળો આવ્યો, ત્યાં બધું ઊભું કયા ભાગમાં થાય છે? મને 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 એ પોતાપણાના ભાગમાં. એટલે એકવાર તો અંદર આ મિકેનિઝમ અંદર જે ઊભું થાય છે મન વચન કાયામાં, એના પરિણામો એ મને મારા છે એવા
ઉભા તો થાય જ સ્વાભાવિક રીતે કે મને આ શાક ના ભાવ્યું, મને આજે દાળમાં મજા ના આવી, કે આ ફરસાણમાં મજા આવી, એ ઊભું તો થશે અંતસ્કરણના લેવલમાં. પણ તે વખતે કે આ બોલનારો કોણ છે, બહુ જ મજા આવી અને આમાં કઈ ભલીવાર ના આવ્યો. એ બોલનારો બહાર તો આપણે બોલતા નથી, પણ અંદર તો બોલાય છે ને. બહાર તો આપણે કેવું કે લીકેજ કહેવાય, કે બહાર બોલાય કે આ ના ફાયું, એ તો દાદા કહે લીકેજ કહેવાય. પણ અંદરના પરિણામો જે ઊભા થાય છે કે ના ફાયું, ના ભાવતું આવ્યું, બહુ જ ગમ્યું, રાગવાળું કે દ્વેષવાળું આપણે શબ્દ આપીએ ગમવાનું, પણ એ કોના પરિણામો છે? ઉદ્ગલના પરિણામો છે. અને એને જેને ઊભું થયું એને જાણનારો હું શુદ્ધ આત્મા છું. એટલે નોય મારું પછી આવે કે આ પરિણામ મારા નોય, એ આખું પછી તરત ઊભું નથી થતું સાયમલ્ટેનિયસલી. જ્યારે વિચાર આવો અંદર કે અંદર જે ગુણાકાર ભાગાકાર થવા મલ્ટીપ્લિકેશન એવી થાય કે ના ફાયું ના ફાયું ના થાય, એના ગુણાકાર થાય, પછી થોડું જ્ઞાન પ્રજ્ઞા ચેતવે કે આ કોનો ભાગ છે, કે આ મહેશનો ભાગ છે, પાડોશીનો ભાગ છે, મારો ભાગ કયો છે, હું શુદ્ધ આત્મા છું, હું તો અનંત સુખનું ધામ છું, મને કોઈ દુઃખ અડે નહીં. દુઃખ આજે આવ્યું સામેથી, ભાવતું ના ભાવતું, ગમતું ના ગમતું, કડવા સંજોગો, કોઈ કહી ગયું કટું વાણી કે હલઈ ગયું આખું અંદર અંતસ્કરણ, તે બધો ભાગ મહેશનો છે, હું શુદ્ધ આત્મા છું. એટલે આ રીતે અંદર પુરુષાર્થનો ભાગ તો, જાગૃતિનો ભાગ તો માગી જ લે છે ગમે તેવા સંજોગોમાં. બહારના કે અંદર અંતસ્કરણમાં ઊભા થયેલા એમાં કે જેને કહી રહ્યા છે, જેને ઠપકો મળી રહ્યો છે, અથવા અંદરમાં જે કંઈ ઊભું થયું છે, બહારનો ભાગ અને અંતસ્કરણનો ભાગ એ મહેશનો છે, હું શુદ્ધ આત્મા છું. એટલે આ પાછળથી હાજર થાય છે, એટ એ ટાઈમ નથી થતું, એ મારો અનુભવ છે. પણ તે વખત હાજર થયા પછી તરત એની શું ભાઈ કેમ તને ના ફાયું, કેમ વધારે વધારે આ ગમતું આવ્યું, આના માટે રાગ થયો, આ આ ફાઇલ માટે લાગણી ઊભી થઈ, ને આ ફાઇલ માટે તને કકરાટ ઊભો થયો કે આ ફાઇલ જોઈએ જ નહીં, આ લાગણીવાળી ફાઇલ તને કેમ ઊભી થઈ, એ પણ દુઃખદાયી છે, અને પેલી પણ દ્વેષવાળી ફાઇલ પણ દુઃખદાયી, તું બંનેના પ્રતિક્રમણ કરી લે. રાગ ઊભો થયો એ પણ વધારે નુકસાનકારક છે, પછી દ્વેષ્વ પરિણામ પામશે, ને પેલો દ્વેષવાળો પછી રાગથી ભોગવવું પડશે. ને રાગ દ્વેષનું અંદર જે ઊભું થાય છે કોઈના માટે, વ્યક્તિ માટે કે વસ્તુ માટે, તો ખબર પડે કે આ બંને આપણી કામની નથી. આપણે તો શુદ્ધાત્માનો અનુભવ અને જે થયું તને આ વ્યક્તિ માટે, દેટ ઇઝ મોટી મિસ્ટેક છે, એટલે મોટી ભૂલ છે. તને લાગણી વસ કોઈ પણ વ્યક્તિ માટે, કોઈ પણ વસ્તુ માટે, કોઈ પણ પ્રસંગમાં તું લાગણીવશ થયો, મને બહુ ગમ્યું, બહુ સારા છે, અને પણ કોને મને, કે એ પણ નુકસાનકારક છે, એ પણ રાગવાળી ફાઇલ દ્વેષવાળી ફાઇલ બંને નીકાળી છે, બંનેમાં તું શુદ્ધાત્મા જો, સંજોગ જો, એટલે એવું એનાલિસિસ થયા કરે છે. હમણાં આવે છે રાગવાળું પણ, ગમતું બહુ આવે, ના ગમતું પણ આવે સામાયિકમાં ને બધા વ્યવહારમાં, કે જે ગમતું ના ગમતું બંને ફાઇલ છે તો બંનેનો નિકાલ કર. રાગ માટે પણ તું એનું રાગ ના કરીશ, એ વાણી બોલવામાં એનો પક્ષ બી ના લઈશ, આ બંને નિકાલી છે, બંનેમાં શુદ્ધ આત્મા છે. તારું જે એટેચમેન્ટ છે એના વ્યક્તિ માટે, એ તારો રાગ ના હોવો જોઈએ, ને તારું જે દ્વેષ એના અવગુણો માટે, એને આવું કેમ મારા માટે ખરાબ વિચાર્યું, મારું વર્તન એને કેમ આવું કર્યું, એના માટે દ્વેષ છે, એ પણ કે છે ના હોવો જોઈએ. એટલે એક એક સંજોગો જે આવે છે એમાં જે રાગ દ્વેષ થયા કરે છે, ડિસ્ચાર્જ રાગ, ડિસ્ચાર્જ દ્વેષ, ગમો અણગમો, અને એ બધું જ મહેશના ભાગમાં એ થાય છે એવું ખબર પડે છે પછી. અને એનું એનાલિસિસ કરી
અને મહેશ ને કહું તું એનું પ્રતિક્રમણ કર, રાગ વાળું અને દ્વેષ વાળું બી કર. તો કઈ ભૂલનું? કે ભૂલ સમજાઈ એના માટે લાગણી થઈ એ રાગ થયો. એના માટે જે આપણા માટે અવળું બોલી ગયા એ અવળું વ્યવસ્થિત શક્તિ કરતા છે, પણ એને કરતા આપણે જોયો કે શુદ્ધાત્મા તું માફી માંગ, પ્રતિક્રમણ કર, એવું અનુ એનાલિસિસ થાય છે આ પોતાપણામાં. વેરી ગુડ. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્રાયાણમ, નમો વજ્રાયાણમ, નમો લોયે સવ સાહુણમ, નમો લોયે સવ સાહુણમ. એસો પંચ નમુક્કારો, એસો પંચ નમુક્કારો, સવ પાવપણાસણો, સવ પાવપણાસણો, મંગલાણમ ચ સવેસી, મંગલાણમ ચ સવેસિમ, પડવમ હવૈ મંગલમ, પડવમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. કાલનો પ્રોગ્રામ કાલે મંગળવાર સવારે 6:30 પ્રાતવિધિ, 10:15 ગુજરાતી સત્સંગ, 4:30 કીર્તન ભક્તિની આરતી, રાત્રે 9 વાગે વલ્લભભાઈ સત્સંગ. ફરીથી 3 છૂટાપણાના વાક્યો સાથે પોતાની અંતરાત્મા દશાને સારી રીતે ઓળખી એના પુરુષાર્થમાં રહીએ, કે જ્યાં જ્યાં ગમો અણગમો થાય તેને ઓળખીને એ કોનો છે ઓળખીને સારી રીતે જુએ ભગવાનના પ્રજ્ઞ પ્રકાશમાં, અને જ્યાં જ્યાં તાપણું અસર કરી જાય પોતે નથી છતાં પોતે પોતાનું લાગે છે એ પોતાપણું છે, તો ત્યાં પોતે પાછળથી એને કરેક્ટ કરીને સમજીને એના આધારે જે જે બધી ભૂલો થયેલી છે એના પ્રતિક્રમણ રાખે. અનુભવ કેવા જરૂરથી પધારજો. જય સચ્ચિદાનંદ.